गलती नहीं करना चाहिए। सर कैमरा लिख सर, सर कल प्रधानमंत्री ने शिलान्यास किया है चारधाम गई काले आपना प्रधानमंत्री आदरणीय नरेंद्र भाई मोदी चार धाम विकास परियोजना नु खातमुहूर्त कर्यु छे। चार धाम विकास परियोजना अटले के ऋषिकेश थी चालू करीने बद्रीनाथ केदारनाथ यमुनोत्री अने गंगोत्री आ चार महत्वना 12,000 करोड़ रुपयाना खर्चे नेशनल हाईवे थी आ रस्ताओनुं निर्माण करवामां आवशे। अत्यार सुधी आपणे जोयुं छे के यात्राधामने लईने खूब भक्तिभावथी आ चार धामनी यात्रा समग्र देशनो हिंदू समाज करतो होय छे, परंतु वारंवार भूस्खलन थवું, वारंवार अकस्मात थवा આવી અનેક પ્રકારની સમસ્યાઓથી યાત્રાળુઓના જાન જતા હોય છે, યાત્રાળુઓએ પોતાના જીવ ગુમાવવા પડતા હોય છે। આવી સ્થિતિની અંદર દેશના યાત્રાના મહત્વના સ્થાનોને જોડતી આ મહત્વની પરિયોજના 2020 સુધીની અંદર પૂર્ણ કરી દેવામાં આવશે। આ પરિયોજનાથી 132 જેટલા પુલો બનાવવામાં આવશે, 900 કિલોમીટર જેટલી આમની લંબાઈ છે। સમગ્ર રસ્તા ઉપર બેરિકેટ લગાવવામાં આવશે, નાના મોટા અકસ્માત થાય તો પણ કોઈ યાત્રાળુ ખીણમાં ગબડી ન જાય એ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવશે। એનાથી પણ વિશેષ મહત્વનું એ છે કે આ પરિયોજના પૂર્ણ થતાં ભારતથી ઉત્તરાખંડના રસ્તે યાત્રાળુઓ કૈલાસ માનસરોવર જવા ઈચ્છતા હોય, કૈલાસ માનસરોવર એ હિન્દુ સમાજનું આસ્થાનું કેન્દ્ર છે, ઉત્તરાખંડના ટૂંકા રસ્તેથી જઈ શકે એના માટે માના બોર્ડર સુધી આ રસ્તાને લંબાવવામાં આવશે। આ રસ્તો લંબાવવાથી દેશના યાત્રાળુઓ ટૂંકા રસ્તાથી કૈલાસ માનસરોવરની યાત્રા પણ કરી શકશે, જેના માટે અત્યારે 14 દિવસ જેટલો સમય લાગે છે, જે માત્ર 3 દિવસની અંદર આ યાત્રા પૂરી થઈ શકશે। આ ઉપરાંત ભારત ચીનની બોર્ડર સાથે ઉત્તરાખંડથી જોડાયેલું છે, બોર્ડર સુધી રસ્તાના નિર્માણ થાય મિલિટરી માટે ખૂબ આવશ્યક હોય છે। આ પરિયોજના પૂર્ણ થવાથી દેશની મિલિટરીને બોર્ડર સુધી પહોંચવા માટે આ મહત્વના રસ્તા પણ ઉપલબ્ધ થવાના છે। એમ કરીને કુલ મળીને સમગ્ર ભારત દેશ માટે, સમગ્ર ભારત દેશના યાત્રાળુઓ માટે એમના શ્રદ્ધાના કેન્દ્ર યમુનોત્રી ગંગોત્રી કેદારનાથ અને બદ્રીનાથ સુધી યાત્રા ખૂબ સુલભ થશે, ખૂબ સરળ થશે। રસ્તાની અંદર બસ સ્ટોપની પણ વ્યવસ્થા કરવામાં આવશે, 125 જેટલા બસ સ્ટેન્ડનું પણ નિર્માણ કરવામાં આવશે। રસ્તાની અંદર ખાનપાનની સુવિધા રહે એના માટે પણ 25 જેટલા ખાનપાન સુવિધા કેન્દ્રોની પણ સ્થાપના કરવામાં આવશે। આ પરિયોજનાથી સમગ્ર દેશની આસ્થાના કેન્દ્રો તરફ જનતા સારી રીતે જઈ શકે, હિન્દુ સમાજ સારી રીતે જઈ શકે, યાત્રા કરી શકે, એની તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ થશે। એ ઉપરાંત આ સમગ્ર પરિયોજના ઉત્તરાખંડની અંદર નિર્માણ થઈ રહી છે ત્યારે ઉત્તરાખંડના યુવાનોને આનાથી રોજગારી પણ મળશે, યાત્રાધામનો વિકાસ પણ થશે। આ દેવસ્થાનોના વિકાસથી હિન્દુસ્તાનના શ્રદ્ધાના કેન્દ્રો પ્રત્યેની આસ્થા વ્યક્ત કરવા માટે જતા લોકોની સુવિધામાં પણ અનેક ગણો વધારો થવાનો છે। તેથી આ પરિયોજના એ સમગ્ર દેશ માટે ખૂબ મહત્વની પરિયોજના છે, ઉત્તરાખંડ માટે મહત્વની પરિયોજના છે। દેશની સરહદની સુરક્ષા કરતા સૈનિકોને સરહદ ઉપર પહોંચવા માટે, સરહદની સુરક્ષા માટે પણ મહત્વની પરિયોજના છે। કૈલાસ માનસરોવરની યાત્રાએ જતા યાત્રાળુઓ માટે પણ આ મહત્વની પરિયોજના છે, જેનો શિલાન્યાસ કાલે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યો છે। સર, ગુજરાતથી દર વર્ષ 1,000 શ્રદ્ધાળુ ઉત્તરાખંડ પ્રવાસ ઉપર જાય છે, આ લોકો માટે આ પ્રોજેક્ટ ગુજરાતના શ્રદ્ધાળુઓનો જ્યાં સુધી વિષય છે ત્યાં સુધી ઉનાળાના સમયની અંદર ગુજરાતમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાના આસ્થાના કેન્દ્ર, શ્રદ્ધાના કેન્દ્ર તરફ દર્શનાર્થે જતા હોય છે, ભક્તિભાવથી જતા હોય છે। એમાંથી મોટાભાગની સંખ્યા હિમાલયન રેન્જની અંદર આવેલા બદ્રીનાથ કેદારનાથ યમુનોત્રી ગંગોત્રી પણ જતા હોય છે, અને યમુનોત્રી ગંગોત્રી
બદ્રીનાથ અને કેદારનાથની યાત્રા જ્યારે ગુજરાતના લોકો વધારે કરતા હોય છે ત્યારે એમની સુવિધાઓમાં એમની સગવડતાઓમાં પણ અનેક ગણો વધારો થવાનો છે. ઓકે ઓકે.